હેલો સ્ટુડન્ટ, હાઉ આર યુ? તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. માય સેલ્ફ સંદીપ અજુડિયા, જેઈ ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રી લેક્ચર નંબર 2માં આપણે રેન્જ પરના ક્વેશ્ચન કરશું. ડોમેઇન પરના ક્વેશ્ચન આપણે લેક્ચર નંબર 1માં જોયા હતા. અત્યારે આપણે રેન્જ પરના ક્વેશ્ચન સ્ટાર્ટ કરશું. ક્વેશ્ચન નંબર 1, થીટા ઇઝ ઇક્વલ્સ ટુ sin inverse x plus cos inverse x, sin inverse x plus cos inverse x minus tan inverse x minus tan inverse x. x greater or equals to 0 આપેલું છે, તો થીટા બિલોંગ્સ ટુ ક્યાંથી ક્યાં થીટાની રેન્જ મેળવવાની કીધી છે, થીટાનો વિસ્તાર મેળવવાનું કીધું છે, થીટા ક્યાંથી ક્યાં થશે તે મેળવવાનું કીધું છે. ચલો વિચારો કઈ રીતે ગણતરી કરાય. ડોમેઇન પહેલાં ફિક્સ કરીએ, પછી આપણે રેન્જ નક્કી કરશું. આ ફંક્શનનો પહેલાં ડોમેઇન નક્કી કરી દઈએ. ડોમેઇન એટલે પ્રદેશ નક્કી કરી દઈએ. તો પ્રદેશ નક્કી કરવા માટે અહીંયા થીટા ઇક્વલ્સ ટુ સાઇન ઇન્વર્સ એક્સ પ્લસ કોસ ઇન્વર્સ એક્સ માઇનસ ટેન ઇન્વર્સ એક્સ આ રીતે આપેલું છે. ચલો અહીંયા કઈ સંખ્યા ચાલે, એટલે ટેન ઇન્વર્સને કઈ સંખ્યા એક્સેપ્ટ કરે, તો અહીંયા કોઈ પણ સંખ્યા ચાલે, આખો આર ચાલશે, આખો આર. પણ કોસ ઇન્વર્સને કઈ સંખ્યા ચાલે, એટલે એનો ડોમેઇન આપણે ફિક્સ કરીએ છીએ. તો કોસ ઇન્વર્સને કઈ સંખ્યા ચાલશે, -1 થી +1ની આપણે ડોમેઇનમાં જોયું હતું. અહીંયા 2 એન્ટર ના કરી શકો તમે. અને અહીંયા કઈ સંખ્યા ચાલે, અહીંયા સંખ્યા ચાલશે -1 થી +1. તો આપણે તો એવી સંખ્યાઓ એક્સની લેવાની કે જે બધામાં ચાલતી હોય. તો બધામાં ચાલતી હોય તો આ બધાનો છેદ લઈ તો એક્સની કઈ કિંમત આવશે, આ બધાનો છેદ લેતા એક્સની કિંમત આવશે -1 અને +1ની વચ્ચે. પણ રકમમાં આપણે શું કીધું છે કે એક્સ કેવો લેવાનો, 0 કરતાં મોટો લેવાનો. તો હવે આ બંનેનું સમાધાન થાય તેવી એક્સની કિંમત કઈ આવે, માટે એક્સ આવશે 0 લેસોર ઇક્વલ ટુ એક્સ લેસોર ઇક્વલ ટુ 1. તો આ રીતે પહેલાં ડોમેઇન નક્કી કરવાનો અમુક ક્વેશ્ચનમાં. તો આનો ડોમેઇન થશે 0 થી 1ની વચ્ચે. કેમ ડોમેઇન નક્કી કરવાનો, રેન્જ ક્યારે આવે, અહીંયા ડોમેઇન મૂકતા જાઓ, ડોમેઇન એન્ટર કરો અને જે જવાબ આવે ને એને રેન્જ કહેવાય. ચલો ડોમેઇન નક્કી થઈ ગયો. હવે જે થીટા આપ્યો છે એનું સાદુરૂપ આપીએ. theta is equals to sin inverse plus cos inverse, sin inverse x plus cos inverse x minus tan inverse x minus tan inverse x. sin inverse plus cos inverse pi/2 minus tan inverse x, pi/2 minus tan inverse x. અને pi/2 minus tan inverse x એટલે સૂત્ર યાદ કરો, cot inverse x થઈ જશે, cot inverse x થઈ જશે. tan inverse plus cot inverse pi/2 થતા હતા. હવે x અહીંયા મૂકતા જાઓ, અથવા આને cot inverse લગાડી દો તો પણ થઈ શકે. પણ cot inverse લગાડશો ત્યારે અસમતા બદલાશે, કારણ કે cot inverse ઘટતું વિધેય છે. ચલો આ અસમતા જુઓ, 0 લેસોર ઇક્વલ્સ ટુ x લેસોર ઇક્વલ્સ ટુ 1. cot inverse લગાડો તો cot inverse 0 lesser equals to cot inverse x lesser equals to cot inverse 1. તો અહીંયા cot inverse અહીંથી તમારે અસમતા બદલી દેવાની, કારણ કે cot inverse જે છે એ ઘટતું વિધેય છે. cot inverse ઇઝ અ ડિક્રીઝિંગ ફંક્શન. કાલે આપણે ગ્રાફ જોયા હતા, ને ઘટતું વિધેય લગાડી અથવા દૂર કરી ત્યારે અસમતા બદલશે. ચલો cot 0 ક્યારે આપે, તો કે pi/2 એ, તો અહીંયા આવશે pi/2 ગ્રેટર ઓર ઇક્વલ્સ ટુ cot ઇન્વર્સ x, કે જે cot ઇન્વર્સ x શું હતું, તો કે આપણો થીટા હતો. અને cot ઇન્વર્સ 1 ક્યારે આપે, તો કે pi/4 એ 1 આપશે. તો અહીંથી થીટા બિલોંગ્સ ટુ શું આવશે, થીટા બિલોંગ્સ ટુ આન્સર આવશે, જેને આપણે રેન્જ કહીએ. સૌથી નાની કિંમત આવી pi/4 અને સૌથી મોટી કિંમત આવી pi/2. અથવા આ વસ્તુ તમે ગ્રાફ પરથી પણ કરી શકો. ગ્રાફ પરથી જો હું અહીંયા દર્શાવું છું, cot ઇન્વર્સનો ગ્રાફ ડ્રો કરો. આ cot ઇન્વર્સનો ગ્રાફ
0 થી પાઈની વચ્ચે આ રીતે ડ્રો કરવાનો. એક્સ ક્યાંથી ક્યાં લેવાનો? એક્સ ક્યાંથી ક્યાં લેવાનો છે તો અહીંયા આપણે ડિસાઈડ કર્યું છે એક્સ લેવાનો છે 0 અને 1 ની વચ્ચે. 0 અને 1 ની વચ્ચે અહીંયા 1 છે. આ ગ્રાફ કોનો છે? ગ્રાફ છે કોટ ઇનવર્સ એક્સનો. ચલો અહીંયા કઈ કિંમત આવતી હતી? π/2 આવતી હતી. અને કોટ ઇનવર્સ 1 આમાં 1 મૂકી દો તો આ હાઈટ કઈ હશે? π/4 ની હાઈટ હશે. આ ઊંચાઈ આમાં 1 મૂકશો તો તમારો એરિયા આટલી હાઈટ આવશે. કઈ હાઈટ આવશે? π/4 થી π/2 ની અહીંયા લખેલી છે. ક્વેશ્ચન નંબર 2. ક્વેશ્ચન નંબર 2 આ ટાઈપનો પ્રશ્ન છે. પહેલા ડોમેન નક્કી કરશું પછી રેન્જ નક્કી કરશું આપણે. fx equals to sin inverse x plus tan inverse x plus tan inverse x plus sec inverse x. ચલો ડોમેન વિચારો. પહેલા ડોમેન મેળવો પછી રેન્જ આવશે. ડોમેન મૂકતા જશું રેન્જ આવતી જશે. તો અહીંયા કઈ કિંમતો ચાલશે? સાઇન ઇનવર્સ ને અહીંયા કિંમત ચાલશે -1 થી 1. કોસ ઇનવર્સને કઈ કિંમત ચાલશે? સોરી ટેન ઇનવર્સને કઈ કિંમત ચાલશે? ટેન ઇનવર્સને કોઈ પણ કિંમત ચાલશે r. જ્યારે સેક ઇનવર્સને કઈ કિંમત ચાલશે? r -1 થી 1. તો ત્રણેયને અથવા તો ત્રણેય વિધેય એક્સેપ્ટ કરે એવી કિંમત વિચારો. જો 2 મૂકશો, જો આને તો કોઈ તકલીફ જ નથી આ વિધેયને તો, કારણ કે કોઈ પણ કિંમત ચાલશે. 2 મૂકશો તો સેક ઇનવર્સ એક્સેપ્ટ કરી લેશે પણ સાઇન ઇનવર્સ નહીં કરે. હાફ મૂકશો, અડધું મૂકશો તો આ એક્સેપ્ટ કરશે, આ નહીં કરે. અહીંયા તો કોઈ પ્રોબ્લેમ જ નથી. તો એવી કઈ કિંમતો હશે કે જે ત્રણેયનું સમાધાન કરે? તો એવી બે જ કિંમત હશે, એક +1 ને -1. પણ અહીંયા જોજો +1 અને -1 માઇનસ નથી કરી, કારણ કે +1 અને -1 આની અંદર નથી એટલે માઇનસ નહીં થાય. તો અહીંયા ટોટલ બે જ કિંમત આવશે. તો ડોમેનની અંદર ડોમેનમાં બે જ કિંમત આવશે. પ્રદેશની અંદર જોજો ગણમાં +1 ને -1 લખવાનું છે, આમ નહીં લખી દેતા +1 થી -1. આની અંદર અસંખ્ય કિંમતો આવી ગઈ. ઓનલી 2 વેલ્યુ આર પોસિબલ, -1 એન્ડ +1. બે જ કિંમત શક્ય છે એટલે ગણમાં લખવાનું. જો પ્રદેશમાં બે સંખ્યા આવી તો વિસ્તારમાં પણ આવો આખો અંતરાલ નહીં આવે, બે જ સંખ્યા આવશે. વિસ્તાર કઈ રીતે મળે? પ્રદેશ મૂકતો જવાનો. પ્રદેશ મૂકતો જવાનો, જે જવાબ આવે એને વિસ્તાર કહેવાય. ચલો પહેલા પ્રદેશ મૂકીએ, અહીંયા x મૂકીએ f of -1 sin inverse -1 tan inverse -1 plus sec inverse -1. ચલો sin inverse આ માઇનસ નું શું કરશે? બહાર ફેંકી દેશે. -sin inverse 1 tan inverse 1 અને sec inverse આ માઇનસ નું શું કરશે? પાઈ -sec inverse 1. યાદ કરો સૂત્ર, -π/2 sin inverse 1 નો આન્સર -π/2 -π/4 પ્લસ પાઈ અને -sec 1 ક્યારે આપે તો કે 0 એ -0. તો પાઈમાંથી 180 માંથી 90 દૂર કરો એટલે 90 માંથી 45 દૂર કરો એટલે 45. તો આ આન્સર આવશે 45 π/4. f of 1 ફાઇન્ડ કરીએ. f of 1 એટલે sin inverse 1 પ્લસ tan inverse 1 પ્લસ sec inverse 1. sin inverse 1 ની કિંમત થશે π/2, tan inverse 1 ની કિંમત થશે π/4 અને sec inverse 1 એટલે 0. sec 1 ક્યારે આપે? તો આન્સર આવશે આ 3π/4. તો રેન્જ ક્યાંથી ક્યાં એમ નહીં આવે. આમાં π/4 થી 3π/4 એમ નહીં, બે જ કિંમતો આવી. તો રેન્જની અંદર બે જ કિંમત પોસિબલ છે વિસ્તારમાં, π/4 થી 3π/4 એમ નહીં, પણ π/4 અને 3π/4 બે જ કિંમત લખવાની. કોપી કરી લો.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 3 એકદમ બેઝિક ક્વેશ્ચન છે. સિગ્મા i ઇઝ ઇક્વલ્સ ટુ 1 to n cos ઇનવર્સ આલ્ફા i. સિગ્મા i ઇઝ ઇક્વલ્સ ટુ 1 to n cos ઇનવર્સ આલ્ફા i ઇક્વલ્સ ટુ 0. તો તમારે કિંમત મેળવવાની છે સિગ્મા i is equals to 1 to n, i is equals to 1 to n i આલ્ફાની આની કિંમત મેળવવાની છે. ચલો શરૂઆત કરીએ. પહેલા સિગ્મા દૂર કરો. સિગ્મા દૂર કરશો, સિગ્મા દૂર કરો એટલે i ની જગ્યાએ 1, પહેલા 1 મૂકવાના, પછી 2 મૂકવાના, અપ ટુ ક્યાં સુધી મૂકવાના? n સુધી. તો n મૂકી દો અહીંયા. cos ઇનવર્સ પહેલા 1 મૂકો તો આલ્ફા 1 પ્લસ cos ઇનવર્સ આલ્ફા 2, cos ઇનવર્સ આલ્ફા 2 પ્લસ અપ ટુ cos ઇનવર્સ લાસ્ટ કિંમત કઈ છે? આલ્ફા n, અને આનો આન્સર આપેલો છે 0. હવે અહીંથી તમારે cos ઇનવર્સની રેન્જ વિચારવી પડે ભાઈ. cos ઇનવર્સની રેન્જ શું હતી? cos ઇનવર્સની રેન્જ 0 થી π આવી રેન્જ હતી. આનો અર્થ કે cos -π/2 આપે? નહીં આપે. -3π/2 નહીં આપે. 3π/2 આપે? ન આપે. cos ઇનવર્સનો જવાબ આની વચ્ચે જ આવે અથવા તો આ બે સંખ્યા આવે. તો cos ઇનવર્સ 0 આપે? હા, એક જ પહેલી શક્યતામાં 0 આપે. હવે સમજો આ ઘણા બધા cos ઇનવર્સનો સરવાળો, આટલા બધા cos ઇનવર્સનો સરવાળો, આ બધા cos ઇનવર્સ છે, આનો સરવાળો 3π ક્યારે થાય? તો કે આ પાઈ આપે, આ પાઈ આપે અને આ પાઈ આપે તો જ 3π થાય. એવું ન બને આ 2π આપે, આ 2π આપે અને આ -π આપે. કેમ ન બને? કારણ કે cos ઇનવર્સનો જવાબ આની વચ્ચે જ આવે એટલે આ 2π આપી જ ન શકે. આ પણ 2π ન આપી શકે ને આ પણ -π ન આપી શકે. cos ઇનવર્સ આની વચ્ચેથી જ જવાબ આપી શકે, ફરજિયાત, કમ્પલસરી. તો વિચારો બધા 0 ક્યારે થાય? બધા 0 આમ થાય π/2, આ π/2 આપે, આ π/2 આપે, π/2 પ્લસ π/2 પાઈ અને આ -π આપી દે. નહીં થાય. આ π/2 આપી શકે, આ π/2 આપી શકે, વાત સાચી, આમાંથી આવે છે. પણ આ cos ઇનવર્સ -π આપે? ન આપે. કોની વચ્ચે આપે? 0 અને π ની વચ્ચે જ આપે. તો બધા cos ઇનવર્સનો સરવાળો વિચારો 0 ક્યારે થાય? બધા cos ઇનવર્સનો સરવાળો 0 ક્યારે થાય? તો કે બધાએ 0 આપવું પડે તો જ 0 થશે. તો અહીંયા પણ વિચારી શકો તમે કે બધા cos ઇનવર્સનો સરવાળો 0 ક્યારે થશે? તો કે બધા દરેકે દરેક cos ઇનવર્સ 0 આપશે. ઓકે, અહીંયા આ cos ઇનવર્સ 0 આપશે, આ cos ઇનવર્સ 0 આપશે, આ cos ઇનવર્સ પણ 0 આપશે. તો જ સરવાળો 0 પોસિબલ છે. તો જ સરવાળો 0 પોસિબલ છે. અને અહીંયા આલ્ફા i આપેલા છે, અહીંયા આલ્ફા i આપેલા છે. ઓકે, હવે વિચારો કે cos ઇનવર્સનો જવાબ 0 ક્યારે આવે? અહીંયા કઈ સંખ્યા હોય તો એ 0 આપી દે. અહીંયા એવી કઈ સંખ્યા હોય તો 0 આપી દે. તો આલ્ફા 1, આલ્ફા 2
ઇક્વલ ટુ આલ્ફા 3 અપ ટુ ઇક્વલ ટુ આલ્ફા n, આ બધી સંખ્યા સમાન હશે અને એ સંખ્યા કઈ હશે? 1. કારણ કે અહીંયા 1 હોય ને કોસ ઇન્વર્સ 1 જ 0 થાય, કારણ કે કોસ 0 1 થાય, એટલે અહીંયા કોસ ઇન્વર્સ 1 હોય તો 0 આન્સર આવે. બધાનો આન્સર 0 શું કામ મૂક્યો? રેન્જના લીધે. કોસ ઇન્વર્સની રેન્જ 0 થી તો શરૂઆત થાય, તો બધા 0 કરવો હોય તો બધા કમ્પલસરી 0 જ મૂકવા પડે. ઓકે, અહીંયા બ્રેકેટમાં રીઝન લખવું હોય તો લખી દેવાનું કે આવું કરવાનું કારણ, બધું 0 મૂકવાનું કારણ કોસ ઇન્વર્સ બિલોંગ્સ ટુ 0 થી પાઈ, આવું લખી દેવાનું. ઓકે, બ્રેકેટમાં લખવું હોય તો. ચલો હવે આનું સાદુરૂપ આપીએ. સિગ્મા i બરાબર 1 થી n i આલ્ફા i. ચલો સિગ્મા દૂર કરો એટલે 1 by 1 i ની જગ્યાએ કિંમત મૂકતા જાઓ. પહેલા 1 મૂકો, 1 ઇન્ટુ આલ્ફા 1 પ્લસ 2 ઇન્ટુ આલ્ફા 2 3 ઇન્ટુ આલ્ફા 3 અપ ટુ 3 ઇન્ટુ આલ્ફા 3 અપ ટુ આ કિંમત વિચારો ક્યાં સુધી જશે? અપ ટુ આ કિંમત જશે n ઇન્ટુ આલ્ફા n. આલ્ફા 1 ની કિંમત, આલ્ફા 2 ની કિંમત, આલ્ફા 3 ની કિંમત, આલ્ફા n ની કિંમત, બધાની કિંમત 1 છે, તો અહીંયા માત્ર આ રીતે જ વધશે. 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4 અપ ટુ n સુધી, અને 1 થી n સંખ્યાનો સરવાળો n બાય 2 n પ્લસ 1, n બાય 2 n પ્લસ 1. નેક્સ્ટ ક્વેશ્ચન આવો જ છે કંઈક. નેક્સ્ટ પ્રશ્ન સિગ્મા, ક્વેશ્ચન નંબર 4. ક્વેશ્ચન નંબર 4, સિગ્મા i બરાબર 1 to 2n, i બરાબર 1 to 2n સાઇન ઇન્વર્સ xi ઇક્વલ ટુ n પાઈ. તો સિગ્મા i બરાબર 1 થી n xi બરાબર કેટલા? ચલો ફટાફટ સિગ્મા રિમૂવ કરો. તો સિગ્મા અહીંયા રિમૂવ કરશું આપણે, તો સાઇન ઇન્વર્સ x1 પ્લસ સાઇન ઇન્વર્સ x2 પ્લસ સાઇન ઇન્વર્સ x2 અપ ટુ સાઇન ઇન્વર્સ x2n બરાબર n પાઈ. ચલો સાઇન ઇન્વર્સની રેન્જ યાદ કરો. 2n પદ છે આ બાજુ, 2n પદ, અને આ બાજુ n પાઈ છે. એક જ કિસ્સામાં પોસિબલ થશે. સાઇન ઇન્વર્સ વધુમાં વધુ આન્સર કેટલો આપી શકે? સાઇન ઇન્વર્સ વધુમાં વધુ આન્સર કેટલો આપી શકે? મહત્તમ જવાબ આપી દેશે ને, એની પૂરેપૂરી તાકાતવાળો જવાબ આપી દેશે ને, તો અહીંયા આ n પાયે પહોંચશે. એનાથી નીચો જવાબ આપશે ને તો n પાયે નહીં પહોંચી શકે. એટલે આ એક જ કિસ્સામાં પોસિબલ બને કે એ મહત્તમ જવાબ આપે. આ પણ પાઈ બાય 2 આપે, આ પણ પાઈ બાય 2 આપે, અને આ પણ પાઈ બાય 2 આપે, તો જ n પાયે પહોંચી શકે. જુઓ પાઈ બાય 2 પાઈ બાય 2 પાઈ બાય 2 પાઈ બાય 2 એને કેટલી વખત આપ્યા? પાઈ બાય 2 એને 2n ટાઈમ્સ આપ્યા, 2n ટાઈમ્સ પાઈ બાય 2 આપ્યા, તો જ n પાયે પહોંચે. એવું ન થાય કે આ પાઈ આપે ને બીજું ઋણ આપે. તો એક જ શક્યતા અહીંયા થશે કે બધા પાઈ બાય 2 આપે. ચલો આ પાઈ બાય 2 ક્યારે આપે? સાઇન ઇન્વર્સનો જવાબ પાઈ બાય 2 ક્યારે આવે? અહીંયા 1 હોય. આનો જવાબ પાઈ બાય 2 ક્યારે? અહીંયા 1 હોય. તો xi ઇક્વલ ટુ x2 ઇક્વલ ટુ x3. બધા જે એંગલ છે, બધા એંગલ, આ બધા એંગલ તો નહીં કહી શકીએ, એ બધાની કિંમત 1 હશે તો જ પાઈ બાય 2 આપશે. તો આ બધી કિંમત મળી ગઈ. હવે આપણો પ્રશ્ન આ છે, સિગ્મા i ઇઝ ઇક્વલ ટુ 1 થી n xi. ચલો સિગ્મા રિમૂવ કરો. સિગ્મા રિમૂવ કરશો તો અહીંયા આવશે x1 પ્લસ x2 પ્લસ x3 અપ ટુ ક્યાં સુધી આવશે? xn સુધી આવશે. આની અંદર વેલ્યુ મૂકી દો. x1 ની વેલ્યુ 1, x2 ની વેલ્યુ પણ 1, x3 ની વેલ્યુ 1 અપ ટુ અહીંયા 1 પ્લસ 1 પ્લસ 1 n ટાઈમ્સ. આ બધું n ટાઈમ્સ થશે, n ટાઈમ્સ. તો અહીંયા આન્સર આવશે n. ઓકે, અને અહીંયા જે આ બધું હતું
તે n ટાઈમ્સ નહોતું, કેટલા ટાઈમ્સ હતું? 2n ટાઈમ્સ, એટલે 2n ટાઈમ્સ π/2 થયા ત્યારે n પાઈ આવ્યા હતા. કોપી. ક્વેશ્ચન નંબર 5, આ જ કન્સેપ્ટ પર આધારિત આ બધા રેન્જના કન્સેપ્ટ છે. રેન્જના ક્વેશ્ચન આપણે ફંક્શન ચેપ્ટરમાં ડિટેલમાં જોઈશું કે સાઇન ઇન્વર્સની રેન્જના કન્સેપ્ટ, કોસ ઇન્વર્સની રેન્જના કન્સેપ્ટ. ચલો ક્વેશ્ચન નંબર 5, સાઇન ઇન્વર્સ એક્સ, sin inverse x plus sin inverse y, sin inverse y plus sin inverse z equals to 3π/2. 3π/2. तो x raised to 100, x raised to 100, x raised to 100 plus y raised to 100 plus z raised to 100 minus 9 upon x raised to 101, y raised to 101, z raised to 101 ની કિંમત મેળવો. જોતા જ થોડોક લેન્ધી અને ખૂંખાર છે એવું લાગે છે, બાકી ક્વેશ્ચનમાં કંઈ નથી. વિચારો આગળના કન્સેપ્ટ પરથી શું કરાય. પ્રથમ વાક્ય કંઈક કહેતું હશે. આ વાક્યને જુઓ તો સાઇન ઇન્વર્સ દોઢ પાઈ, 3 વખત અડધું પાઈ. આ મેક્સિમમ કેટલું આપે? π/2. આ એની મેક્સિમમ કિંમત આપશે તો જ આ પહોંચશે. આને પણ π/2 આપવા પડે, આને પણ π/2 આપવા પડે, અને આને પણ π/2 આપવા પડે, તો જ 3π/2 થશે. માટે સાઇન ઇન્વર્સ એક્સ પ્લસ સાઇન ઇન્વર્સ વાય પ્લસ સાઇન ઇન્વર્સ ઝેડ પ્લસ સાઇન ઇન્વર્સ ઝેડ 3π/2. ક્યારે? આને પણ π/2 આપવા પડશે, આને પણ π/2 આપવા પડશે, આને પણ π/2 આપવા પડશે. ત્યારે આ π/2 ક્યારે આપે? x બરાબર 1. આ π/2 ક્યારે આપે? y બરાબર 1. આ π/2 ક્યારે આપે? z બરાબર 1. તો x બરાબર y બરાબર z બરાબર 1. આમાં કિંમત મૂકી દેજો. અહીંયા કિંમત મૂકશો, અહીંયા કિંમત વેલ્યુ મૂકશો તો 1/100 પ્લસ 1/100 માઇનસ 9/101 1/101 પ્લસ 1/101. તો આ બધું, આનો આન્સર આવશે 3 માઇનસ આનો આન્સર આવશે 9/3. તો 3 - 3 આન્સર આવી જશે 0. ક્વેશ્ચન નંબર 6. Question number 6. fx equals to tan inverse. fx equals to tan inverse √3x minus 3x. √3x minus 3x. 3√3 plus x square. 3√3 plus x square. 3√3 plus x square plus tan inverse x by √3. 0 less or equal to x less or equal to 3. તો fx ની રેન્જ મેળવો. Find range of fx. Find range of
એફ નો વિસ્તાર મેળવવાનો છે. ટેન ઇન્વર્સનું સ્વરૂપ જુઓ વ્યવસ્થિત. કોઈ સૂત્ર દેખાતું હશે? દેખાય તોની વાત છે. દેખાય છે? જુઓ, યાદ કરો. ટેન ઇન્વર્સ એક્સ માઇનસ વાય અપોન 1 પ્લસ એક્સ વાય, આ ટાઈપનું. અહીંયા માઇનસ ને આવું સ્વરૂપ દેખાય ને, એટલે અહીંયા તમારે 1 બનાવવાની ટ્રાય કરવાની, એટલે ઓટોમેટિક કંઈક બીજો રસ્તો મળશે. આનો આન્સર શું હતો? ટેન ઇન્વર્સ એક્સ માઇનસ ટેન ઇન્વર્સ વાય, આનો આન્સર આવો હતો. તો અહીંયા તમારે શું બનાવવાની ટ્રાય કરવાની છે? 1 બનાવવાની ટ્રાય કરવાની છે અહીંયા. તો પ્રશ્ન લખીએ. પ્રશ્નની શરૂઆત કરીએ. અહીંયા 1 બનાવવાની ટ્રાય કરો. અહીંયા 1 બનાવવાની ટ્રાય. અહીંયા 1 બનાવવાની ટ્રાય કરવા માટે બોલો, અહીંયા 1 ક્યારે બને? અહીંયા 1 ક્યારે બનશે? વિચારો. અંશ અને છેદને કેટલા વડે ભાગો? 3√3 વડે. અંશ અને છેદને અહીંયા અંશ અને છેદને 3√3 વડે ભાગતા, 3√3 વડે ભાગાકાર કરતા, ભાગતા. ઓકે, 3√3 વડે ભાગો. તો 3√3 વડે ભાગશો અહીંયા, એટલે એફએક્સ આવશે ટેન ઇન્વર્સ. અહીંયા અંદરની વાત કરું છું, આટલાની તે 3 ભાગાકાર કરવાનો છે. એફએક્સ આવશે ટેન ઇન્વર્સ 3√3 વડે અહીંયા ભાગો, એટલે √3 નીકળી જશે, તો અહીંયા આવશે x/3. અહીંયા 3√3 વડે ભાગો, તો અહીંયા આવશે માઇનસ x/√3. અને અહીંયા 3√3 વડે ભાગશો એટલે આ રીતે આવશે, 3√3 છેદમાં આવી જશે, x² અપોન 3√3. જુઓ, સૂત્ર બની ગયું દેખાતું હોય તો. પ્લસ ટેન ઇન્વર્સ x/√3. કયું સૂત્ર બન્યું? ટેન ઇન્વર્સ એ, અને એ કહી દો, આ બી કહી દો. તો અહીંયા જુઓ એ બી લખ્યું છે. તો આ જે સૂત્ર બનશે fx ઇક્વલ્સ ટુ ટેન ઇન્વર્સ એ એટલે x/3 અને બી એટલે માઇનસ ટેન ઇન્વર્સ x/√3 પ્લસ ટેન ઇન્વર્સ x/√3. આ બંને કેન્સલ. તો fx માત્ર આટલું જ છે ભાઈ આપણું. fx માત્ર આટલું જ છે, ટેન ઇન્વર્સ x/3. ચલો, કન્ડિશન આપેલી હશે, દેખાતી હોય તો. દેખાય છે કન્ડિશન? 0 થી 3 માં આપેલી છે. એનો યુઝ કરીએ. 0 લેસર ઇક્વલ ટુ x લેસર ઇક્વલ્સ ટુ 3. ચલો, અહીંયા x/3 છે, તો આને 3 વડે ભાગો. તો 3 વડે ભાગશું તો 0 લેસર ઇક્વલ ટુ x લેસર ઇક્વલ ટુ 1. 3 વડે ભાગશું તો અહીંયા વચ્ચે આવશે x/3. હા, સોરી. હવે ટેન ઇન્વર્સ લગાડો. ટેન ઇન્વર્સ વધતું વિધેય માટે અસમતા ચેન્જ થશે નહીં. ટેન ઇન્વર્સ 0 લેસર ઇક્વલ ટુ ટેન ઇન્વર્સ x/3 લેસર ઇક્વલ ટુ ટેન ઇન્વર્સ 1. ઓકે, ટેન ઇન્વર્સ 0 ની કિંમત 0, ટેન ઇન્વર્સ x/3 એટલે આપણું fx હતું, અને ટેન ઇન્વર્સ 1 એટલે π/4. તો fxની રેન્જ આવશે, રેન્જ ઓફ fx અથવા તો એનો વિસ્તાર, અથવા તો fx બિલોંગ્સ ટુ રેન્જ ઓફ fx કેટલી આવશે? 0 થી π/4. 0 to π/4. કોપી. ચલો, લાસ્ટમાં એક સરસ ક્વેશ્ચન જોઈ લઈ. થોડો લેન્ધી પણ થોડો સારો ક્વેશ્ચન. ઓકે, ક્વેશ્ચન નંબર 7. y is equals to sin inverse x cube plus cos inverse x cube. તો y minimum
વાય મિનિમમ એટલે વાયની ન્યૂનતમ કિંમત અને વાય મેક્સિમમ વાયની મેક્સિમમ કિંમત, આ બે કિંમતો મેળવવાની છે. આ ક્વેશ્ચન પણ રેન્જનો જ કહેવાય, મહત્તમ ન્યૂનતમ કિંમત એટલે. ચલો વિચારો ક્યાંથી શરૂઆત કરીએ. એ ઘન બી ઘન, તો એ ક્યુબ પ્લસ બી ક્યુબના બે સૂત્ર, એ ક્યુબ પ્લસ બી ક્યુબનું એક સૂત્ર આ છે. સૂત્ર સરખા જ હોય પણ અનુકૂળતા પ્રમાણે યુઝ કરવાના. એ પ્લસ બી આખાનો ઘન -3ab એ પ્લસ બી. યાદ કરો, એ પ્લસ બીના ઘનનું સૂત્ર આ પહેલી બાજુ હતું, એને આ બાજુ લઈ લીધું છે. અથવા એક આ સૂત્ર છે, એ પ્લસ બી એ સ્ક્વેર, અહીંયા પ્લસ છે તો અહીંયા -ab પ્લસ બી સ્ક્વેર, આ સૂત્ર હતું. આ બે સૂત્ર હતા. આપણે ફર્સ્ટ સૂત્રનો ઉપયોગ કરશું. જો પહેલી વસ્તુ કોઈ પણ વસ્તુની મહત્તમ કે ન્યૂનતમ કિંમત મેળવવાની કીધી હોય તો પહેલો આધાર એને પૂર્ણ વર્ગ બનાવવાનો હોય. પૂર્ણ વર્ગ બને એટલે ઝડપથી ખ્યાલ આવે કે આની મહત્તમ ને ન્યૂનતમ કિંમત કઈ રીતે મળે. અને ધોરણ 10માં તમે પૂર્ણ વર્ગ કઈ રીતે બનાવતા? સમજો કે તમને આની મહત્તમ અને ન્યૂનતમ કિંમત મેળવવાની કીએ x² + 6x + 11, તો આને પૂર્ણ વર્ગ આ રીતે બનાવાય. આનું અંતિમ પદ મેળવી લેવાય. અંતિમ પદ શું થાય? મધ્યમ પદનો વર્ગ. મધ્યમ પદ એટલે 6નો વર્ગ. 4 ગુણ્યા પ્રથમ પદ એટલે x² નો સહગુણક, તો અહીંયા થાય 36/4 9. તો પછી x² + 6x, આપણે અહીંયા 9 જોતા છે, હતા કેટલા? 11, તો +2, તો x + 3નો વર્ગ +2. તો આની ઓછામાં ઓછી કિંમત કેટલી? આની ઓછામાં ઓછી 0. કેમ? વર્ગ છે. તો આખાની ઓછામાં ઓછી કિંમત કેટલી? 2. મળી ગઈ ન્યૂનતમ કિંમત. તો મહત્તમ અને ન્યૂનતમ કિંમત મેળવવા માટે પૂર્ણ વર્ગ પદાવલી બનાવવાની ટ્રાય કરવાની. ચલો અહીંયા આપણે સૂત્ર લગાડીએ વાયમાં. ફર્સ્ટ સૂત્ર જે મેં લખેલું હતું એ a + b આખાના ઘનવાળું સૂત્ર એપ્લાય કરીએ. y = અહીંયા સૂત્ર એપ્લાય કરીએ a + b ના ઘનનું, તો a + b sin inverse x plus cos inverse x, a plus b, ઓકે, -3 ab એટલે sin inverse x cos inverse x, sin inverse x cos inverse x, ઓકે, sin inverse x cos inverse x પ્લસ ઇન્ટુમાં sin inverse x પ્લસ cos inverse x. સૂત્ર લગાડ્યું a ઘન પ્લસ b ઘનનું, થોડી વાર પહેલાં લખેલું હતું તે જ સૂત્ર. તો sin inverse x, અહીંયા આખાનો ઘન આવશે, a + b નો ઘન, એ રીતે થશે. ચલો sin inverse x પ્લસ cos inverse x કેટલા? π/2. sin inverse x પ્લસ cos inverse થશે π/2 થશે. તો અહીંયા π/2 મૂકી દો, તો આ π/2 નો ક્યુબ -3 sin inverse x, અને આ cos inverse ને આમ લખો, cos inverse ને આ રીતે લખો, π/2 માઇનસ sin inverse x, π/2 માઇનસ sin inverse x. અને આ પણ કેટલું થઈ જશે? આ વસ્તુ પણ કેટલી થઈ જશે? π/2 થઈ જશે. આ π/2 થઈ જશે. તો અહીંયા થશે π³/8. આ 3 sin inverse અને π/2 અંદર ગુણાકાર કરો તો આ ટર્મ્સ માઇનસ થશે. આ બંને વસ્તુ અહીંયા અંદર ગુણી દો તો અહીંયા થઈ જશે 3π²/4 sin inverse x, 3π²/4 sin inverse x. અને અહીંયા ગુણો તો -3π/2 sin inverse x નો વર્ગ, સાદુરૂપ આપીએ આગળ. અહીંયા થશે 3π/2, ઓકે. ચલો આગળ સાદુરૂપ આપીએ, π³/8. આ બંનેમાંથી કોમન શું આવશે? બંનેમાંથી કોમન આવશે 3π/2 કોમન લઈ લઈએ તો +3π/2 કોમન, બંનેમાંથી +3π/2 કોમન. તો અહીંયા બાકી રહેશે sin inverse x નો વર્ગ. અહીંથી 3π/2 કોમન લઈ લો તો અહીંયા બાકી રહેશે -π/2 sin inverse x, -π/2 sin inverse x. ચલો અહીંયા હવે દ્વિઘાત જેવું દેખાય છે.
અને દ્વિઘાત દેખાય એટલે પૂર્ણવર્ગ પદાવલી બનાવવાની ટ્રાય કરવાની. ચલો પૂર્ણવર્ગ પદાવલી બનાવવા મેં શું કીધું હતું તમને? અંતિમ પદ મેળવવાનું. તો આનું અંતિમ પદ વિચારો. અંતિમ પદ મધ્યમ પદ એટલે આ થશે. મધ્યમ પદનો વર્ગ એટલે π²/4 છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદનો સહગુણક 1. તો અંતિમ પદ આનું શું થાય? π²/16 નો અંતિમ પદ થશે π²/16. ઓકે, તો અંતિમ પદ એડ કરો. અંતિમ પદ ઉમેરશો એટલે પૂર્ણ વર્ગ બની જશે π³/8 π³/8 પ્લસ 3π/2 પ્લસ 3π/2. અંતિમ પદ ઉમેરીએ સાઇન ઇનવર્સ એક્સનો વર્ગ માઇનસ π/2 સાઇન ઇનવર્સ એક્સ પ્લસ π²/16. આ અંતિમ પદ એડ કર્યું. હતા નહીં તો શું કરવાના? માઇનસ કરવાના π²/16. ચલો આગળ જોઈએ. થોડી વાર આ તમે યાદ રાખજો કે અહીંયા સાઇન ઇનવર્સ કોસ ઇનવર્સ છે. મારે સ્પેસ નથી એટલે અહીંથી હું આ થોડું ભૂસી નાખું છું. ઓકે, પણ યાદ રાખજો અહીંયા સાઇન ઇનવર્સ પ્લસ કોસ ઇનવર્સ છે. તો અહીંયા સાદુરૂપ આપીએ તો આ થઈ જશે π³/8 પ્લસ 3π/2 આ ત્રણ પદ પૂર્ણ વર્ગ થઈ જશે. પૂર્ણ વર્ગ એટલે આ શું થઈ જશે ખબર? સાઇન ઇનવર્સ એક્સ માઇનસ π/4² આટલું થઈ જશે. અને આ પદને પણ અહીંયા ગુણી દો અને સેપરેટ લખી દો. આની સાથે પણ ગુણાશે તો એને અલગ કરી લો. તો અહીંયા ગુણશો તો -3π³ અપોન 32 -3π³ અપોન 32. પહેલાં અને છેલ્લાનું સાદુરૂપ આપો. આ બંનેનું, આ બંનેને સાથે રાખીને સાદુરૂપ આપો. વિચારો, આ બંનેને જ રાખજો. લસા કેટલો આવશે? લસા આવશે 32. તો અહીંયા 4 વડે ગુણાશે તો 4π³ - 3π³ એટલે π³/32 થઈ જશે. π³/32 થઈ જશે. ઓકે, પ્લસ 3π/2 સાઇન ઇનવર્સ એક્સ માઇનસ π/4 નો સ્ક્વેર. ચલો હવે પૂર્ણ વર્ગ બની ગયું, બધું પ્લસ આવી ગયું છે. તો હવે વિચારો મિનિમમ ક્યારે આપે? વાય મિનિમમ ક્યારે આપે? આ વર્ગવાળું પદ 0 થઈ જાય. વર્ગવાળું પદ 0 થઈ જાય એટલે આ 0 વર્ગની આમ પણ ઓછામાં ઓછી કિંમત 0 હોય. તો આ 0 ક્યારે થાય? તો કે સાઇન ઇનવર્સ એક્સ બરાબર π/4 હોય. તો વાય મિનિમમ માટે સાઇન ઇનવર્સ એક્સ બરાબર શું લેવાનું? π/4. તો એક્સ બરાબર શું થાય? 1/√2. તમને ઘણીવાર એવું પણ પૂછે મિનિમમ કિંમત કેટલી, એવું ન પૂછે. મિનિમમ કિંમત ક્યાં મળે? ચલો આ અહીંયા મૂકી દો તો આ 0 થઈ ગયું કે નહીં? અહીંયા પુટ કરો એટલે આ 0 થઈ ગયું. તો 0 થઈ ગયું તો વાય મિનિમમ વિચારો શું આવશે? વાય મિનિમમ π³/32 ખાસ યાદ રાખજો. મિનિમમ કિંમત પૂછે તો આ મિનિમમ ક્યાં થાય? તો કે 1/√2. કઈ સંખ્યા આગળ મિનિમમ થાય? હવે મેક્સિમમ માટે વિચારી. મેક્સિમમ માટે વિચારવા અને મેક્સિમમ બનાવો. વાય મેક્સિમમ માટે આને મેક્સિમમ બનાવો તો આની મેક્સિમમ કિંમત કેટલી? સાઇન ઇનવર્સની π/2. આની મેક્સિમમ કિંમત π/2 - π/4 નો વર્ગ. તો આ 45 જ થયા. પણ સમજો હું અહીંયા સાઇન ઇનવર્સની કિંમત -π/2 મૂકું. -π/2 મૂકું તો થોડી વાર તમને એમ થશે સર આ તો ઋણ થઈ જશે. નહીં, અંદર ઋણ થશે. અંદર જુઓ -3π/4 થયા, દેખાય છે? પણ માથે વર્ગ છે એટલે એ ઋણનું પાછું શું થઈ જવાનું? ધન. એટલે મેક્સિમમ કિંમત બનાવવા માટે અહીંયા આપણે કેટલા મૂકશું? -π/2. એનું કારણ માથે વર્ગ છે. π/2 મૂકશો તો આના જેટલું મેક્સિમમ મળશે નહીં. ઓકે, તો વાય મેક્સિમમ માટે આપણે આ તમારે જ વિચારવાનું રહેશે કે કેટલી કિંમત મુકાય. સાઇન ઇનવર્સ એક્સ ઇક્વલ્સ ટુ -π/2 લઈએ તો એક્સ ઇક્વલ્સ ટુ કેટલા? 1. અહીંયા -π/2 મૂકો. π³/32 પ્લસ 3π/2 અહીંયા -π/2 મૂકો. -π/2 -π/4 નો સ્ક્વેર. હવે અહીંથી તમે સાદુરૂપ આપી લેજો. કિંમત કેટલી આવે છે હું કહી દઉં. વાય મેક્સિમમની કિંમત આવશે, ચલો ને સાદુરૂપ આપી જ દઈએ. 1 મિનિટ. y³/32
+3π/2 અને આ થઈ જશે -3π/4 એટલે 9π² 9π² / 16 એટલું થઈ જશે. 9π² / 16 -3π/4 જે કિંમત આવે અહીંયા છેદમાં થશે 32, આ થશે ઉપર 27π³ 32 એટલે 28π³ ના છેદમાં 32 7π³ 4 ઉડી જશે 7π³ ના છેદમાં 8. તો મહત્તમ કિંમત આટલી, પણ મહત્તમ કિંમત ક્યાં મળે તો કે x બરાબર કઈ સંખ્યા આગળ -1 આગળ મળે. આ યાદ રાખજો. તો મહત્તમ અને ન્યૂનતમ મેળવવા માટે આપણે શું કરવાનું? પૂર્ણ વર્ગ બનાવવાનો ટ્રાય કરવાનો. ઓકે સ્ટુડન્ટ, આ રેન્જ પરના પ્રશ્ન હતા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ત્રિકોણમિતીય પ્રતિવિધિના સમીકરણ સોલ્વ કરશું. જેના 7 થી 8 સરસ ક્વેશ્ચન આપણે બોર્ડના લેક્ચરમાં સોલ્વ કરેલા છે. તો દરેકે પહેલાં એ લેક્ચર જોઈ લેવો કે આપણે સમીકરણ સોલ્વ કરવા કઈ મેથડ યુઝ કરતા હતા. ઓકે, કોપી કરી લો. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ત્રિકોણમિતીય પ્રતિવિધિના સમીકરણ અને તેના પરની ઇનઇક્વાલિટી બેઝના ક્વેશ્ચન કરશું. ઓકે, થેન્ક યુ.